હેલો વિદ્યાર્થી મિત્રો, વેલકમ ટુ એફર્ટ ડિજિટલ જેડબલ્યુ નીટ ક્લાસ 6 to 12. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે ત્રીજા રાઉન્ડમાં ઓનલાઈન ચોઇસ ફિલિંગ એલોટમેન્ટ લેટર અને રિપોર્ટિંગ માટેનો જે કાર્યક્રમ જે છે, એટલે કે શું કાર્યક્રમ છે, ક્યારે ચોઇસ ફિલિંગ કરવાની, ક્યારે એનું રિઝલ્ટ આવે છે, તો એ હું તમને આ વિડીયોમાં સમજાવીશ. તો હવે ત્રીજો રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે ખાસ જોઈએ તો આ રીતની જાહેરાત આવેલી છે કે ત્રીજા રાઉન્ડની ઓનલાઈન ચોઇસ ફિલિંગ એલોટમેન્ટ અને રિપોર્ટિંગ માટેની જાહેરાત, એટલે કે MBBS, BDS અને BMS અને BHMS માટે જે છે. હવે અહીંયા લખેલું છે કે શૈક્ષણિક વર્ષ 2021-22 માટે મેડિકલ અને ડેન્ટલ કોલેજની સરકારી મેનેજમેન્ટ અને NRI બેઠકો તથા આયુર્વેદિક હોમિયોપેથિક કોલેજની સરકારી ગ્રાન્ટીન એડ સંસ્થાઓની સરકારી તેમજ સ્વનિર્ભર સંસ્થાઓની સરકારી તેમજ 15% ઓલ ઇન્ડિયા કોટાની બેઠકો પર એડમિશન માટે લાયકાત ધરાવતા ACPU GMECની મેરિટ લિસ્ટમાં સામેલ હોય એવા તમામ ઉમેદવારો માટે ત્રીજા રાઉન્ડની ઓનલાઈન ચોઇસ ફિલિંગ એલોટમેન્ટ અને રિપોર્ટિંગ માટેનો કાર્યક્રમ નીચે થયેલું છે. હવે ધારો કે બેઠકો વધુ ખાલી હોય એટલે રાઉન્ડ થતા હોય છે, તો આ ત્રીજો રાઉન્ડ જે ની જાહેરાત કરી દેવાયેલી છે. હવે વાત કરીએ કે ત્રીજો રાઉન્ડ ક્યારથી શરૂ થશે, તો એમાં ચોઇસ ફિલિંગ જે છે એ 28 માર્ચથી 4 એપ્રિલ સુધી કરવાની છે. એટલે તમારે ચોઇસ ફિલિંગ કરી દેવાની છે. ખાસ કરીને યાદ રાખજો, ચોઇસ ફિલિંગ કરો ત્યારે ક્લોઝરનો નિયમ જે છે એનું પાલન થવું જોઈએ. ને ઘણા બધા એવા પણ કેસ બનતા હોય છે કે જે વિદ્યાર્થીઓને ધારો કે મનપસંદ કોલેજ મળી ગઈ છે, બરોબર છે, ધારો કે એક્ઝામ્પલ કે મને વલસાડમાં એડમિશન મળી ગયું છે, એટલે ઘણા બધા વિદ્યાર્થી ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈને કે ચાલો આપણે ચેક કરીએ કે મને બીજે એડમિશન મળે એમ છે કે નહીં, પણ ત્યાં તે વિદ્યાર્થીને જવું નથી. તો યાદ રાખજો, તો તમારે જો પસંદગીની કોલેજ હોય, તમે 100% જો તમને એમાંથી હેપી હોય તો તમારે ત્રીજા રાઉન્ડમાં કોઈ ભાગ લેવાની જરૂર નથી. પણ તમારે જો ત્રીજા રાઉન્ડમાં ભાગ ત્યારે જ લેવાનો કે તમારે બદલવી જ હોય કોલેજ, તો કારણ કે જો તમને અહીંયા તમે એડમિશન લીધેલું હોય ને અહીંયા તમારે જે ચોઇસ ફિલિંગમાં કોલેજ નાખેલી હોય ત્યાં જો એડમિશન મળી ગયું તો તમારી આ જે સીટ છે એ જતી રહેશે. એટલે ખાસ આમાં યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. એટલે કે ત્રીજા રાઉન્ડમાં જે વિદ્યાર્થી ભાગ લેવાના હોય તે. બીજું, ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસની જાહેરાત, તમે જે પણ ચોઇસની એ 4 એપ્રિલે કરવામાં આવશે એની જાહેરાત. સીટ તમને ફાળવણીની જાહેરાત ક્યારે કરવામાં આવશે, તો 5 એપ્રિલે કરવામાં આવશે. તેમજ ઓનલાઈન બેન્કિંગ દ્વારા અથવા નિયત કરેલ HDFC બેંકની શાખા ખાતે ફી ચૂકવણી તમારે 5 એપ્રિલથી 11 એપ્રિલ સુધીમાં કરવાની રહેશે. તેમજ હેલ્પ સેન્ટર ખાતે રિપોર્ટિંગ અને અસલ પ્રમાણપત્રો તમારે જમા કરાવવાનો, એનો પણ સમય 5 એપ્રિલથી 12 એપ્રિલ સુધી રહેવાનો છે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો જે પણ ચોઇસ ફિલિંગ કરે કે ખાસ પણ ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવાના હોય, તો ખાસ જે પણ કોલેજમાં એને એડમિશન મળેલું હોય અને તે લોકોને જો 100% હેપી હોય તો એને ભાગ લેવાની જરૂર નથી. પણ જે વિદ્યાર્થીઓને આ કોલેજમાં ન રાખવું હોય, બીજે જો એને અપગ્રેશન કરવું જ હોય, તો તે વિદ્યાર્થીઓએ ભાગ લેવાનો છે. અને ખાસ કરીને ચોઇસ ફિલિંગ કર્યા પછી તમે ચેક કરી લેવાનું છે કે કોટા કયા છે, ફીસ કેટલી છે, બરોબર છે. તો એ બધી વસ્તુ ચેક કરવાની છે ને પછી તમારે ચોઇસ ફિલિંગ કરવાની છે. તો આ બાબતો તમે ધ્યાન રાખવાનું છે. અને બીજી જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો www.medadmgujarat.org પર ઉપલબ્ધ છે, તો ત્યાં તમે મુલાકાત પણ લઈ શકો છો. અને કંઈ પણ તમને ક્વેશ્ચન હોય તો નીચે તમે કોમેન્ટમાં પૂછી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. ને ખાસ તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો અને શેર કરો, તેમજ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય બાય.